હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રસોઈનું રહસ્યમાં. આજે આપણે બનાવીશું કોબી બટેકાનું શાક. કોબી બટેકાનું શાક બનાવવા માટે આપણે જોશે મેં અહીં 150 ગ્રામ જેટલી કોબી લીધી છે. તેને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે. 2 નંગ બટેકા લીધા છે, તેને પણ મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. 1 નંગ મીડિયમ સાઈઝનું ટમેટો છે. ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. એક બાઉલ લઈ લીધું છે અને ગેસ ચાલુ કરીએ. આપણે તેમાં નાખશું 3 ચમચા જેટલું તેલ. તેલ આપણે ગરમ થઈ ગયું છે, તેમાં નાખશું આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ. સૌપ્રથમ આપણે તેમાં બટેકા એડ કરી દઈશું. બટેકાને આપણે તેલમાં થોડા સાતરી લઈએ. બટેકો સરસ તેલમાં સતળાઈ ગયો છે. ત્યાર પછી આપણે એડ કરશું તેમાં કોબી. સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં નાખશું અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ તેમાં નાખશું ટમેટા. આ બધાને આપણે મિક્સ કરી દઈએ. બે થી 3 મિનિટ માટે આપણે ધીમા ગેસ ઉપર તેને ચડવા દઈએ. 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે સરસ આપણું બટેકું પણ થોડું સોફ્ટ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં નાખશું આપણે 1 ચમચી જેટલું મરચું પાવડર અને થોડોક એવો ગોળ. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે તમે મરચું લઈ શકો. હવે શાક બનીને આપણું એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ઉપરથી નાખશું આપણે લીલા ધાણા. તો તૈયાર છે આપણું કોબી બટેકાનું શાક. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.